રાઈસ લેકે જશો એટલે બેઠો મેડમ પ્રેમનો મોકલી દેજો ને ગ્રેવી બની ગઈ છે પૂરું 1000 રૂપિયા લઈને આવજો ફૂલ ગરાકી છે આવું તો પૈસા મૂકવા જાય કાલ નહીં યાર આવી જાય સમજ ને કોઈ છે નહીં બાકી હોય ને તમે ફોન બી ના કરો એટલે આ તો નહીં હાલે એટલે કોઈ છે નહીં એટલે બાકી કેવું બીજું કંઈ છે નહીં બાકી હોય ને હાલો રજા એટલે કામ બી હતું બાકી છે પબ્લિક ફૂલ જાય બરાબર એ જતો રહેજો બરાબર 10 વાગે હા બરાબર આવી જાય ચાલો 1000 રૂપિયા લઈને આવજો હાલ હા ભાઈ હા 5 કિલો પાણી ભરજો પાણી નાખજો પાણી નાખવાનું ઉભો રહેજો પાણી નાખજો હેલો ઓર્ડર લઈ જતો કબૂલમાં રાખે ઈંડાની આમલેટ આવશે બોલની છીન આવશે ડુંગળી ટમાટર ચટણી ચીઝ મેયોનીઝ બધું આવશે આવી રીતે અલગ જ આવશે